Hello friends and welcome to online lecture. Our next topic is operator D. એટલે D operator શું કામ કરે અને કેના વડે દર્શાવાય એ જોઈ. સો પાર્ટ D by dx એટલે ડેરિવેટિવ એને કહેવાય ઓપરેટર D. એને આપણે દર્શાવશું D વડે. એટલે જ્યાં dy by dx જ્યાં આપણે લખતા હતા એટલે વારંવાર રિપીટ ન કરવું પડે એટલા માટે નામ આપી દીધું એનું કેપિટલ D. એટલે D સ્ક્વેર શું થાય? બે વાર ડેરિવેટિવ d2 by dx2. d3 એટલે d3 by dx3 એ રીતે n હોય તો dn by dxn. અને d by dx ને આપણે d વડે દર્શાવી તો dy by dx ને આ બંને બાજુ y એપ્લાય કરો તો dy નો મતલબ શું થાય? dy by dx. ફરીથી d by dx ને કઈ રીતે દર્શાવતા? કેપિટલ D. તો dy by dx ને બંને બાજુ y એપ્લાય કરો એટલે કે કેપિટલ dy નો મતલબ શું થાય? dy by dx. તો અહીં d2 હોય તો અહીં શું આવશે? d2y by dx2 એટલે nth હોય dny by dxn. એને કઈ રીતે દર્શાવાય? dn of y. Now let write equation 1 using operator D. એટલે equation 1 એટલે કયું equation? This one. આ equation આપણે operator D ની મદદથી લખવું હોય તો કઈ રીતે લખાય એ જોઈ. અહીં nth ડેરિવેટિવ છે ઓફ y એટલે d raised to n y, p1 ના p1, અહીં d raised to n minus 1y, p2 ના p2, અહીં n minus 2 વાળા એટલે dn minus 2y plus up to plus pny is equal to x. હવે y બધામાં કોમન છે તો y કોમન કાઢી શકો. તો આ થયું ઓપરેટર d ની મદદથી આપણે ઇક્વેશન 1 ને લખ્યું. આ d નું ફંક્શન થયું તો એને f of d પણ કહી શકાય. f of d બરાબર શું છે આ ટર્મ? તો f of d y is equal to x. હવે ઓક્ઝિલરી ઇક્વેશન કેને કહેવાય? તો ધ સિમ્બોલિક કોફિશિયન્ટ્સ f of d એટલે ઇક્વેશન 6 of y is a polynomial in d of degree n in equation 6. Equating this polynomial to 0 we get equation. એટલે f of d જે ઇક્વેશન રહ્યું ઇક્વેશન c આના ઇઝ ઇક્વલ ટુ 0 મૂકો આ તમને આપે ઓક્ઝિલરી ઇક્વેશન. સો ધીસ ઇક્વેશન 8 કોલ મતલબ આ ઇક્વેશન f of d આના ઇઝ ઇક્વલ ટુ 0 મૂકી દો એ જ આપશે તમને ઓક્ઝિલરી ઇક્વેશન. એટલે એને જ કહેવાય ઓક્ઝિલરી ઇક્વેશન. એટલે d વાળી જેમાં ટર્મ આવતી હોય ડેરિવેટિવ એટલે dn by dxn પ્લસ અપ ટુ પ્લસ dn by dxn ને શું લખાય? d raised to n. એવી તમને કહેવાય ઓક્ઝિલરી ઇક્વેશન. પ્રોવાઇડેડ d is taken by algebraic quantity. So thus if differential equation f of d of y is equal to 0, its auxiliary equation is f of d is equal to 0. auxiliary equation find કરવાનું કે શું કરવાનું? y વાળા ટર્મ કાઢી નાખવાનું. ધારો કે આવું ઇક્વેશન આપેલું છે d2y by dx2 plus y is equal to 0. આનું auxiliary equation find કરવાનું કીએ તો શું કરવાનું? આને કઈ રીતે લખાય? d2y અને કઈ રીતે y ના y is equal to 0. આમાંથી y કોમન નીકળે તો ઇક્વેશન શું બને? del 2 plus 1 of y is equal to 0. તો આનું ઓક્ઝિલરી ઇક્વેશન ફાઇન્ડ કરવાનું કે તો શું લખવાનું? ખાલી d વાળા ટર્મ is equal to 0. આ થયું તમારું ઓક્ઝિલરી ઇક્વેશન. એટલે del સ્ક્વેર d સ્ક્વેર plus 1 is equal to 0 એ થયું ઓક્ઝિલરી ઇક્વેશન. So the solution of corresponding equation f of d y is equal to 0 and roots of auxiliary equation. So એમાં case 1 તો when the root of auxiliary equation are real અથવા distinct હોય. રૂટ કેટલા પ્રકારે રૂટ હોય? કા રિયલ હોય કા તો કોમ્પ્લેક્સ હોય. હવે રિયલમાં કા તો ડિસ્ટિંક્ટ હોય અથવા ઇક્વલ હોય, જુદા હોય અથવા સરખા હોય. કોમ્પ્લેક્સમાં એ જ રીતે હોય. એટલે એક પાર્ટ લીધો આપણે કેસ 1 કાં તો એ રિયલ હોય અને ડિસ્ટિંક્ટ હોય એવો કેસ આપણે જોઈ. તો f of dy is equal to x is given linear differential equation with constant coefficients. So f of dy is equal to 0. આ ફર્સ્ટ સ્ટેપ આપણું કે f of dy is equal to 0 is corresponding equation. તો f of d બરાબર શું હતું? dn p1 d raised to n minus 1 p2 d raised to n minus 2 plus up to plus pn is polynomial in d n ડિગ્રીની પોલિનોમિયલ છે. હવે n ડિગ્રીની પોલિનોમિયલ હોય તો હંમેશા યાદ રાખજો ભાઈ ફંડામેન્ટલ રૂલ કે એને
મેક્સિમમ કેટલા n રૂટ હશે, n ડિસ્ટિંક્ટ રૂટ હશે. તો એને નામ m1 m2 અપ ટુ mn is the n distinct root of auxiliary equation. auxiliary equation કેમ કીધું? કેમ કે આના ઇઝ ઇક્વલ ટુ 0 પુટ કરી દીધું. f of d ઇઝ ઇક્વલ ટુ 0. સો f of d ઇઝ ઇક્વલ ટુ 0 એને m1 m2 અપ ટુ mn આર ડિસ્ટિંક્ટ રૂટ. તો f of d ઇઝ ઇક્વલ ટુ એને આ રીતે લખી શકી, કેમ કે આના ઇઝ ઇક્વલ ટુ 0 મૂકો તો આના કેટલા રૂટ હશે? m1 m2 અપ ટુ mn. તો d માઇનસ m1 એટલે કે પહેલું રૂટ, d માઇનસ m2 એટલે પહેલું બીજું રૂટ, એ રીતે d માઇનસ mn એટલે nthમું રૂટ. સો d માઇનસ m1 d માઇનસ m2 અપ ટુ d માઇનસ mn ઇઝ ઇક્વલ ટુ 0. તો શું મળશે? d માઇનસ mm કાં તો 0 હોય કાં d માઇનસ m2 અપ ટુ d માઇનસ mm ઇઝ ઇક્વલ ટુ 0. So general solution of corresponding equation f of dy is equal to 0 can be obtained by solving differential equation. એટલે જનરલ સોલ્યુશન કઈ રીતે ફાઇન્ડ થાય? આ તમને ઇક્વેશન મળ્યા આટલા, d minus m1 y is equal to 0, d minus m2 y is equal to 0, d minus mn y is equal to 0. એ રીતે તમને જનરલ સોલ્યુશન ફાઇન્ડ થાય. આપણે મેથડ જોઈ છે કે જનરલ સોલ્યુશન કઈ રીતે ફાઇન્ડ કરવું. તો લેટ અસ સોલ્વ d minus mn y is equal to 0. So d minus mn y is equal to 0. d બરાબર શું પુટ કરાય? dy by dx. y અંદર એપ્લાય કરો કે d minus mn y1 is equal to y. અહીં d એપ્લાય કરો dy minus m1 y. d એટલે dy by dx minus m1 y is equal to 0. એટલે શું મળ્યું? dy by dx is equal to m1 y. હવે dy by y is equal to m1 dx. બંને બાજુ ઇન્ટિગ્રેશન એપ્લાય કરો. 1 upon y નું શું થાય? log y m1 x થઈ ગયું. log y is equal to m1 x plus c. એટલે અહીંયા આવી ગયા ડાયરેક્ટ. સો y is equal to e raised to m1x plus c. કેમ કે બંને બાજુ શું કર્યું? એક્સપોનેન્શિયલ એપ્લાય કર્યું. તો આનું શું બને? e raised to m1x plus c. એટલે એનો મતલબ શું થાય? e raised to m1x into e raised to c. એટલે y is equal to c1 e raised to m1x where c is equal to e raised to x. એટલે e raised to c ની જગ્યાએ મૂક્યું, c1 પુટ કર્યું. એટલે y is equal to શું મળ્યું? સોલ્યુશન ફાઇનલી c1 e raised to m1x is solution of d minus m1 y is equal to 0. Similarly d minus m2 y is equal to 0. આ બધાના સોલ્યુશન શું મળશે? અહીંયા m1 હતું તો અહીંયા મળ્યું c1 અને m1 આવ્યું ઉપર, તો અહીંયા c2 અને m2 y is equal to c3 અને m3. કોનું સોલ્યુશન? આના કોરસ્પોન્ડિંગ આનું થાય. એ રીતે આ n માનું થાય. સો બાય પ્રીવિયસ થિયરમ આ બધા આના સોલ્યુશન હોય તો આપણે આગળના લેક્ચરમાં જોયું હતું એનો સમ પણ સોલ્યુશન થાય. બધા સમ કરી તો પણ સોલ્યુશન થાય. તો y is equal to c1 e raised to m1x પ્લસ એટલે કે પહેલું સોલ્યુશન પ્લસ આ પ્લસ આ પ્લસ આ, એ રીતે બધા સોલ્યુશન થશે. ઇઝ કોમ્પ્લિમેન્ટરી સોલ્યુશન કહેવાય, કેમ કે આપણે કોનું સોલ્યુશન ફાઇન્ડ કર્યું? f of d y is equal to 0 મૂક્યું. તો આનું સોલ્યુશન ફાઇન્ડ કરી કેવા પ્રકારનું હોય? કોમ્પ્લિમેન્ટરી સોલ્યુશન CF, અથવા ઇટ ઇઝ કોમ્પ્લિમેન્ટરી ફંક્શન CF વડે પણ દર્શાવે એ જોયું. તો f of d is equal to y. તો એ શું થશે? f of d y is equal to x. એક્ઝામ્પલ જોઈએ એટલે વધારે તમને ડીપમાં ખ્યાલ આવશે કે d2y by dx2 minus 3 dy by dx minus 4y is equal to 0. હવે આ ઇક્વેશનને સિમ્બોલિક લખીએ એટલે ઇન ફોર્મ ઓફ d. તો d ને શું લખાય? d by dx અને d સ્ક્વેર, અહીં સ્ક્વેર હશે, d સ્ક્વેર ને લખાય d2 by dx2. તો અહીંયા શું આવશે? d સ્ક્વેર y minus 3 dy minus 4y. એટલે d સ્ક્વેર y minus 3 dy minus 4y ના 4y. એટલે જ્યાં d by dx દેખાય અહીંયા d પુટ કરો, d સ્ક્વેર by dx2 દેખાય અહીંયા d સ્ક્વેર પુટ કરો, ઇઝ ઇક્વલ ટુ 0. આમાંથી y કોમન નીકળે એટલે આ ઇક્વેશન બની જાય. સો ઓક્ઝિલરી ઇક્વેશન ફાઇન્ડ કરવું હોય તો શું કરવાનું? અહીંયા અંદરના d વાળા ટર્મ રહ્યા એનું સોલ્યુશન ફાઇન્ડ કરો. એટલે d સ્ક્વેર minus 3d plus minus 4 is equal to 0. આનું સોલ્યુશન કઈ રીતે થાય? આનું સોલ્યુશન ફાઇન્ડ કરો. એટલે d સ્ક્વેર, હવે minus 3d ને આ રીતે લખાય
પ્લસ ડી માઇનસ 4d એટલે પ્લસ ડી માઇનસ 4d એટલે 3d માઇનસ માઇનસ 4 ઇઝ ઇક્વલ ટુ 0. હવે આમાંથી કોમન શું નીકળે? ડી સ્ક્વેર. અંદર શું વધે? ડી પ્લસ 1. આમાંથી કોમન શું નીકળે? -4. અંદર શું વધે? ડી પ્લસ 1. એટલે રૂટ શું બનશે? આમાં સોરી ડી કોમન નીકળશે. રૂટ બનશે 4n-1. ડીનું સોલ્યુશન શું બનશે? 4n-1. સો m1 અને m2 નામ આપી દો. એવું નથી કે આ પોઝિટિવ હોય ને m1 નામ આપો, પછી હોય ને m2, ગમે તેને નામ આપી શકી m1 અને m2. આને m1 નામ આપો તો પણ ચાલે, અને m2 નામ આપો તો પણ ચાલે. આ કેવા પ્રકારના રૂટ છે? રિયલ છે, કોમ્પ્લેક્સ નથી, આઈવાળી ટર્મ નથી, આયોટાવાળી. તો રિયલ છે અને ડિસ્ટિંગ છે. તો મેથડ આપણે જોઈ હતી, કઈ રીતે ફાઇન્ડ કરવાનું એ ફરી વાર જોઈ. એનું સોલ્યુશન કઈ રીતે બનશે? રૂટ કેવા છે એના ઉપર રિયલ અને ડિસ્ટિંગ છે. તો એનું સોલ્યુશન આપણે ડાયરેક્ટ ફાઇન્ડ કર્યું તો કેવું બને? y ઇઝ ઇક્વલ ટુ અહીંયા કેટલા મળ્યા? m1 અને m2 મળ્યા, બે રૂટ. તો ક્યાં સુધી જવાનું? c1e(m1x) પ્લસ c2e(m2x) પછી m3 સુધી જવાની જરૂર નથી. એટલે આ એનું સોલ્યુશન થશે. આમાં વેલ્યુ મૂકી દો m1 અને m2ની, એ તમારું સોલ્યુશન બનશે. વિચ ઇઝ જનરલ સોલ્યુશન ઓફ ગિવન ઇક્વેશન. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. d3y/dx3. એટલે જો ફરીથી આ એક્ઝામ્પલ રિપીટ કરું તો પેલા સિમ્બોલિક રાખવાનું ઇક્વેશનને, એટલે આ પ્રકારનું બન્યું. હવે આના રૂટ કેવા બને છે એના ઉપર આધાર રાખે. જો એના રિયલ અને ડિસ્ટિંગ હોય તો એનું સોલ્યુશન તમે ડાયરેક્ટ ફાઇન્ડ કરી શકો. શું મળે? y ઇઝ ઇક્વલ ટુ c1e(m1x) એટલે કે m1 શું છે? રૂટ, પ્લસ c2e(m2x). કોના રૂટ? ઓક્ઝિલરી ઇક્વેશનના. તો એ તમને સોલ્યુશન મળે. તો નેક્સ્ટ એક્ઝામ્પલ, એટલે કે આને સિમ્બોલિક રીતે લખો એટલે આ શું થશે? d3y -7y -6y, y કોમન કાઢો એટલે આ મળે. હવે ઓક્ઝિલરી ઇક્વેશન એટલે કે આ રાઉન્ડ કર્યું એનું એ અલગથી લખો, એ તમારું થશે ઓક્ઝિલરી ઇક્વેશન. લખવાનું તો ઓક્ઝિલરી ઇક્વેશન ઇઝ ધીસ વન. સો it can be easily d is equal to -1 is solution of this equation. હવે d3 -7d -6 ને આ રીતે લખી શકાય. d3 હવે d સ્ક્વેર એડ કર્યું અને બાદ કર્યું, અને 7d ને આ રીતે લખાય -d અને -6d અને -6 ના -6. હવે આમાંથી d કોમન કાઢો, આમાંથી d અને આમાંથી 6 કોમન કાઢો, -6. અંદર વચ્ચે d + 1 એટલે d + 1 અને બાર શું વધશે? d સ્ક્વેર -d -6 ઇઝ ઇક્વલ ટુ 0. અહીંયા આવશે ઇઝ ઇક્વલ ટુ 0. સો d + 1. હવે આના રૂટ કેવા પડે? d -3 અને d + 2 એ રીતે લખાય. d સ્ક્વેર -d -6 ને કે 6 ના ભાગ પાડવાના. કઈ રીતે પાડશો? -3 અને +2 થઈ ગયું. તંદુ 6 -3 + 2 ઇઝ -1. સો ભાગ પડ્યા d + 1, d -3 અને d + 2. તો રૂટ શું બનશે? -1, 3 અને -2. તો m1 m2 ત્રણ રૂટ મળ્યા. તો m1 નામ આપો, m2 નામ આપો ને m3 નામ આપો. તો સોલ્યુશન શું બનશે? y ઇઝ ઇક્વલ ટુ c1e(m1x), c2e(m2x), c3e(m3x). હવે m1 m2 અને m3 ની વેલ્યુ પુટ કરો, એ તમારું જનરલ સોલ્યુશન બનશે. તો વિચ ઇઝ જનરલ સોલ્યુશન ઓફ ગિવન ઇક્વેશન. ડાયરેક્ટ જનરલ કેમ બને છે? કેમ કે આના ઇઝ ઇક્વલ ટુ 0 આપેલું છે એટલા માટે. કેમ કે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ 0 જ આવશે, કેમ કે ઇઝ ઇક્વલ ટુ 0 આપેલું છે એટલા માટે. કોમ્પ્લિમેન્ટરી ફંક્શન ઇઝ ઇક્વલ ટુ જનરલ સોલ્યુશન થઈ જાય. કેમ કે જનરલ સોલ્યુશનની ડેફિનેશન શું હતી? કોમ્પ્લિમેન્ટરી ફંક્શન પ્લસ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ. પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ 0 હોય આમાં છે, એટલા માટે કોમ્પ્લિમેન્ટરી ફંક્શન ઇઝ ઇક્વલ ટુ જનરલ સોલ્યુશન થઈ જશે. હવે જ્યારે ટુ રૂટ્સ ઓક્ઝિલરી ઇક્વેશન રિયલ એન્ડ ઇક્વલ, તો રિયલ અને ડિસ્ટિંગ હોય તો એના માટે સોલ્યુશન જોયું આપણે. હવે રિયલ અને ઇક્વલ હોય એના માટે નેક્સ્ટ લેક્ચરથી જોઈશું.